હેલો એવરીવન, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આપણે સ્વાધ્ય 13.2ની થિયરી એટલે કે સંભાવનાના ગુણાકારનો નિયમ એના આધારિત દાખલા જોઈ લીધા. ત્યારબાદ નિરપેક્ષ ઘટનાઓ માટેની થિયરી પણ જોઈ લીધી. નિરપેક્ષ ઘટના એટલે ઇન્ડિપેન્ડન્ટ ઇવેન્ટ, જે આપણે કહીએ છીએ તો એકબીજાથી સ્વતંત્ર હોય એમના માટેની શરત આપણે યાદ હશે. પી ઓફ એચ એડ બી બરાબર શું થવું જોઈએ? પી ઓફ એ ઇન્ટુ પી ઓફ બી. આના આધારિત સ્વાધ્યાયના દાખલા શરૂ કરીએ. વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાય 13.2 માં પહેલો દાખલો એ જ રીતનો છે કે એ અને બી નિરપેક્ષ ઘટનાઓ આપેલી છે, તો પી ઓફ એ અને પી ઓફ બી પણ આપેલું છે, તો પી ઓફ એચ એડ બી શોધો. સૂત્ર યાદ કરાવવા માટે આપણને આ રીતે દાખલો આપી દીધો કે પી ઓફ એચ એડ બી બરાબર જો નિરપેક્ષ ઘટના હોવાથી શું થાય, તો અહીંયા આપણે એમ કહી શકીએ એ અને બી નિરપેક્ષ છે, એ અને બી નિરપેક્ષ છે તો આ શરતનું પાલન થાય. કઈ શરત? તો કે પી ઓફ એચ એડ બી ઇઝ ઇક્વલ ટુ પી ઓફ એ ઇન્ટુ પી ઓફ બી. આ શરતનું પાલન થતું જ હોય. મિનિંગ કે પી ઓફ એ એટલે 3/5, પી ઓફ બી એટલે 1/5, તો આમનો જવાબ થઈ ગયો 3/25. વિદ્યાર્થી મિત્રો, પહેલો દાખલો જે છે એ માત્ર માત્ર સૂત્રની સમજૂતી કે સૂત્ર યાદ કરાવવા માટે આપેલો છે. હવે ચોથો દાખલો, જે બીજો ને ત્રીજો હતા એ સંભાવનાના ગુણાકારનો નિયમ હતો, એ અગાઉ લઈ લીધા છે. દાખલા નંબર 4, એક સમતોલ સિક્કાને અનેક પાસાને ઉછાળવામાં આવે છે. રકમનો એમ ડેટા લખેલો છે, સમતોલ સિક્કાને અને સમતોલ પાસાને ઉછાળવામાં આવે છે, તો આપણે એનાથી શું કરશું? મળતો એસ લખી લેશું. બરાબર, રકમ આગળ વાંચીએ કે ઘટના એ, નામ જ આપી દીધું છે લોકોએ, ઘટના એ સિક્કા પર છાપ મળે તે, અને ઘટના બી સિક્કા પર એટલે પાસા પર અંક 3 મળે તે. તો આ રીતે જે બે ઘટનાઓ દર્શાવેલી છે, તો એ ને બી નિરપેક્ષ છે કે કેમ આપણે પ્રયોગ વિચારીએ. એક હાથમાં આપણે સિક્કો લઈ લઈએ, એક હાથમાં પાસો લઈ લઈએ. સિક્કા ઉપર છાપ મળે તે ઘટનાને એ કહેશું, પાસા ઉપર અંક 3 મળે એને ઘટનાને આપણે બી કહેશું. એ તો ક્લિયર થઈ ગયું. આપણે એસ વિચારવું હોય તો હું જ્યારે જ્યારે સિક્કો અને પાસો ઉછાળીશ તો પરિણામ કેવા આવી શકે, એ આપણો એસ થઈ જાય. મિનિંગ કે અહીંયા એચ ટી આવી શકે, અહીંયા 1 થી 6 માંથી કોઈ પણ આવી શકે. તો આપણો મળતો એસ એચ ટી એની સાથે કાર્તેઝિય ગુણાકારમાં 1, 2, 3, 4, 5, 6, અહીંયા કુલ 12 ઘટકો મળે, જેમાં કુલ 12 ઘટકો છે. કેવા પ્રકારના છે આપણને ખબર છે, 12 ઘટકો બધાની જરૂરિયાત નથી. H1, H2, H3 એવી રીતે 6 ઘટકો, T1, T2, T3 એવી રીતે 6 ઘટકો, ટોટલ 12 ઘટકો છે. બરાબર, હવે આપણે શું કામ કરીએ? નિરપેક્ષ છે કે નહીં પ્રશ્ન છે. નિરપેક્ષ હોય તો આમની સંભાવના આપણે ગોતવી પડે. મિનિંગ કે ઘટના પણ બનાવી લઈએ. એચ એન્ડ બી નો મિનિંગ શું થશે કે ભાઈ જ્યારે પણ આપણે સિક્કો ઉછાળીએ ત્યારે એના ઉપર છાપ આવે, અને પાસો ઉછાળીએ એના પર અંક 3 આવે તે, એટલે કે સિક્કા પર છાપ અને પાસા પર અંક 3 મળે, અંક 3 મળે તે ઘટના. બરાબર, હવે બધાની સંભાવના આપણે મળી જશે, કારણ કે અનુકૂળ ઘટકો ખ્યાલ આવી જાય, ઉપરથી કુલ ઘટકો 12 છે. તો અહીંયા સૌ પ્રથમ પી ઓફ એચ એડ બી તૈયાર કરી લઈએ. તો પી ઓફ એચ એડ બી શું થશે? એચએડ બી ઘટનાની સંભાવના શું થશે? તો કે કુલ ઘટકો 12, એમાં છાપ એટલે કે અહીંયા એચ અને અહીંયા 3 એટલે કે H3 આવે એવો અનુકૂળ ઘટક એક જ હોય, 1/12. તથા પી ઓફ એ અને પી ઓફ બી તૈયાર કરી લઈએ. પી ઓફ એ કેટલા થશે? પી ઓફ એ એટલે સિક્કા પર છાપ મળે તે, તો સિક્કા ઉપર છાપ મળી શકે એવા ઘણા પરિણામ છે. બરાબર, સિક્કા ઉપર છાપ મળે એવો પરિણામ ચાલે, તો એનો મિનિંગ શું? H1, H2, H3, H4, H5, H6 કોઈ પણ ચાલે આપણા માટે. તો ઘટના માટે અનુકૂળ ઘટકો કેટલા થઈ ગયા? તો કે સિક્કા ઉપર છાપ હોવી જોઈએ, પાસા ઉપર કોઈ પણ ચાલે, તો 6/12 એટલે કે 1/2. તથા પી ઓફ બી, પાસા ઉપર અંક 3 જ હોવો જોઈએ, એટલે આપણે આમ એક્સ વાય નામની ક્રમિક જોડ કહીએ ને, તો અહીંયા 3 હોવા જોઈએ, તો અહીંયા અનુકૂળ ઘટકો 2 માંથી કોઈ પણ ચાલે, H3 પણ ચાલે, T3 પણ ચાલે. તો આનો મિનિંગ એવો થયો, પી ઓફ બી એટલે અનુકૂળ ઘટકો 2/12, મિનિંગ 1/6. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે શું કામ કરીએ? પી ઓફ એ અને પી ઓફ બી નો ગુણાકાર દર્શાવીએ. તથા પી ઓફ એ અને પી ઓફ બી નો ગુણાકાર થાય તો કેટલો થાય? પી ઓફ એ ઇન્ટુ પી ઓફ બી ઇઝ ઇક્વલ ટુ 1/2 ઇન્ટુ 1/6 એટલે કે 1/12. આમને કહી દો પરિણામ 1, આ પરિણામ નંબર 2. તો ફરી 1 અને 2 પરથી શું કહી શકીએ? ફરી 1 અને 2 પરથી આપણે એવું કહી શકીએ કે આ નિરપેક્ષ ઘટનાઓ છે, કારણ કે ગુણાકાર આ બે નો ગુણાકાર પી ઓફ એ છેદ બી જેટલો મળ્યો. મિનિંગ કે આ શરતનું પાલન થાય છે. ટૂંકમાં જ્યારે પણ આ શરતનું પાલન થાય ત્યારે એમ કહી દેવાનું એ અને બી નિરપેક્ષ છે, એ અને બી નિરપેક્ષ છે, સ્વતંત્ર છે એકબીજાથી.
એટલે ખૂબ સરળ દાખલા થઈ જશે, આ સૂત્રનું પાલન થાય એ રીતે આગળ વધવાનું. પેલા દાખલા જેવો જ થઈ ગયો. ફરી પાછો આપણે શું કામ કરવાનું, અહીંયા પી ઓફ ઈ અને પી ઓફ એફ નો ગુણાકાર ચેક કરી જોઈએ. તો રકમ જોઈને જ ખબર પડી જાય કે આ બે નો ગુણાકાર 9 ના છેદમાં 50, આને પરિણામ 1 કહી દે. તથા પી ઓફ ઈ છે તે તો એ તો 1 ના છેદમાં 5 આપેલા છે, મીનિંગ કે આ બે સમાન કોઈ રીતે થતા નથી. તો આપણે એવું કહી શકીએ ફરી 1 અને 2 પરથી આ શરતનું પાલન થતું નથી. પી ઓફ ઈ છે તે નોટ ઇક્વલ ટુ પી ઓફ ઈ ઇન્ટુ પી ઓફ એફ, મીનિંગ કે ઈ અને એફ નિરપેક્ષ નથી. ઈ અને એફ નિરપેક્ષ નથી. અહીંયા એ રીતે ઉદાહરણ આપેલું છે. દાખલા નંબર 7 જોઈએ. ઘટના એ અને બી માટે ડેટા આપેલો છે. ઘટના એ ની સંભાવના એટલે કે પી ઓફ એ વના પી ઓફ એ ઓફ બી 3/5, પી ઓફ બી બરાબર સ્મોલ પી આપેલો છે અજ્ઞાત પદ સ્વરૂપે, બરાબર. તો હવે બે વિકલ્પમાં દાખલો ગણવાનો છે. લાંબ જો તો અંદર બે દાખલા આવી ગયા કહેવાય. જો ઘટનાઓ પરસ્પર નિવારક હોય તો પી શોધો. તો પેલો જ પ્રશ્ન આપણા માટે નિવારક યાદ કરીએ તો 11th માં આવી ગયું. નિવારક એટલે શું, જે બે ઘટનાનો છેદ ગણ ખાલી ગણ. તો અહીં નોંધ સ્વરૂપે લખી દઉં છું, પરસ્પર નિવારક મીનિંગ જો એ છેદ બી 5 થાય તો એ ને બી નિવારક ઘટના કહેવાય. તો આપણે એ શરતનું પાલન થાય છે એવું કહેવાય. ઘટના એ ને બી પરસ્પર નિવારક છે તો કઈ શરતનું પાલન થાય, તો કે પી ઓફ એ છેદ બી ઇઝ ઇક્વલ ટુ 0 થઈ જશે, કારણ એ છેદ બી 5 હોય. એ છેદ બી બરાબર 5 એટલે કે પી ઓફ એ છેદ બી 0 થઈ જશે. તો આ શરતનો ઉપયોગ કરવા માટે હવે પી ઓફ એ ઓફ બી આપેલું છે, તો અહીંયા પી ઓફ એ ઓફ બી શરતનો સૂત્રનો ઉપયોગ કરીએ તો પી ઓફ એ પ્લસ પી ઓફ બી માઇનસ પી ઓફ એ છેદ બી, પણ એ તો 0 છે. પી ઓફ એ ઓફ બી ની કિંમત મૂકી દે 3/5, પી ઓફ એ એટલે 1/2, અજ્ઞાત પદ પી ઓફ બી ઘટના બી ની સંભાવના સ્મોલ પી સ્વરૂપે આપેલી છે. હવે આપણે સાદુરૂપ આપીએ તો 3/5 - 1/2 ઇઝ ઇક્વલ ટુ પી, એટલે કે પી બરાબર 10 લસા લઈએ એટલે 6 - 5, મીનિંગ કે 1 ના છેદમાં 10. તો આ આપણા માટે પી થઈ ગયું, અજ્ઞાત પદ પી સ્વરૂપે મેળવવાનું હતું. આ શરતનું પાલન થાય એ પ્રકારે. વિદ્યાર્થી મિત્રો, એમાં એમાં બીજો જે પ્રશ્ન છે એ પ્રકારે છે, નિરપેક્ષ ઘટના હોય. તો હવે આપણે એ પ્રશ્નનું સોલ્યુશન, નિરપેક્ષ હોય તો કઈ શરતનું પાલન થાય. ઘટના એ ને બી પરસ્પર નિરપેક્ષ લ્યો તો પી ઓફ એ છેદ બી બરાબર શું થાય, પી ઓફ એ ઇન્ટુ પી ઓફ બી. જે આ સ્વાધ્યાયમાં આપણે કન્સેપ્ટ ભણ્યા કે નિરપેક્ષ હોય તો આ શરતનું પાલન થાય. તો ફરી પાછી માહિતી, તો પી ઓફ એ ઓફ બી સ્વરૂપે આપેલી છે. પી ઓફ એ પ્લસ પી ઓફ બી માઇનસ પી ઓફ એ છેદ બી લખવાના હોય, પણ એના બદલે આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ. હવે અજ્ઞાત પદ જે જાણીએ છીએ મળી જશે, બાકીની કિંમત મૂકતા 3/5, આ 1/2, આ અજ્ઞાત પદ બી, અહીંયા આપણે 1/2 ઇન્ટુ પી થઈ જશે એટલે કે p/2, તો p - p/2 એટલે p/2. તો એના ઉપરથી અજ્ઞાત પદ p મેળવીએ. સાદુરૂપ આપી દઈએ આપણે 10 લસા 6 - 5, આગળ જવું જ સાદુરૂપ આવ્યું, પણ આ p/2 સ્વરૂપે મેળવ્યું. 1/10 = p/2, p = 1/5. નિરપેક્ષ છે કઈ શરતનું પાલન થાય, એ ને બી નિરપેક્ષ છે તો એનો અર્થઘટન પી ઓફ એ છેદ બી ઇઝ ઇક્વલ ટુ પી ઓફ એ ઇન્ટુ પી ઓફ બી, આ દરેક વખતે શરતનું પાલન થવાનું. તો અહીંયા પેલા પ્રશ્નના જવાબમાં શરતનું પાલન થાય એ મુજબ પી ઓફ એ છેદ બી કેટલા થાય, તો કે આ બે ના ગુણાકાર જેટલું. તો પી ઓફ એ એટલે કે 0.3 અને એના ગુણાકારમાં પી ઓફ બી એટલે 0.4. તો સાદુરૂપ આપતા 4 × 12 ને 0.12. તો હવે સાદુરૂપ આપણે એમ આપી દીધું છે, એનો ઉપયોગ કરશું. પી ઓફ એ ઓફ બી જોતા હોય તો ઉપરની શરત તો લાગુ જ પડે છે, એને બી નિરપેક્ષ તો છે જ. તો પી ઓફ એ ઓફ બી સૂત્ર લાગુ પાડીએ તો પી ઓફ એ પ્લસ પી ઓફ બી માઇનસ પી ઓફ એચ એચ બી. તો પી ઓફ એચ એચ બી ની સીધી કિંમત એ દેવાશે, તો સીધી જ મૂકી દેવાય. તો પી ઓફ એ એટલે આપણી પાસે છે 0.3, 0.4, -0.12. તો અહીંયાથી ગયા 0.7, મીનિંગ કે 0.70, અને 0.12 બાદ કરો તો 0.58. અને ત્રીજા પ્રશ્નનો જવાબ તો બધાને આવડે, કારણ કે શરતી સંભાવના સરસ રીતે આપણે શીખી ગયા છીએ. ઓબ્લિક બી, તો એનો મીનિંગ શું થશે, પી ઓફ એચ એચ બી અપોન પી ઓફ બી.
तो p ऑफ h छेद b આપણી પાસે 0.12 છે, p ઓફ b 0.4 છે, તો આમ વધવાના 0.3 અમે ખબર પડી જાય b બને છે ત્યારે બનવાની સંભાવના તો એ જેટલી જાવાની b ઉપર આધારિત જ નથી આપણે સમજૂતી માટે આપેલું છે p ઓફ b ઓબ્લિક એ શું જવાબ આવવાનો તો કે આપણે ખબર હોય b જેટલો જવાનો છે p ઓફ h છેદ b આ એનું પ્રૂફ મળી જાય અપોન p ઓફ a કિંમત મુકતા 0.12 0.3 તો કિંમત મુકતા આપણે p ઓફ b 0.4 આવી જાય કારણ કે એના ઉપર આધારિત જ નથી એટલે પહેલા જેટલી જ સંભાવના થઈ જાય તો ખૂબ સરળ પ્રશ્ન છે સૂત્રનો ઉપયોગ થાય હેતુથી આપેલો છે દાખલા નંબર 9 માં વિદ્યાર્થી મિત્રો એ રીતે આપેલું છે a ને b ઘટના માટે p ઓફ a તૈયાર છે p ઓફ b તૈયાર છે p ઓફ a છેદ b પણ તૈયાર છે તો p ઓફ a નહીં અને b નહીં પહેલા તો પ્રશ્ન સમજીએ કે a નહીં મીનિંગ a ડેશ ગણવાનું અને b નહીં એટલે b ડેશ ગણવાનું અને છેદમાં તો આમની સંભાવના જોઈએ છે તો આપણે યાદ આવે સૂત્રો a ડેશ છેદ b ડેશ બરાબર p ઓફ a ડેશ છેદ b ડેશ તૈયાર કરવાનું છે એના માટે રકમમાં શું માહિતી આપેલી છે પહેલા તો એ સમજીએ આ બે ઘટનાઓ માટે જે ઘટનાઓનો આપ સંભાવના આપેલી છે એનો ગુણાકાર વિચારો તો અનભાઈ આના જેટલો જ થાય છે મીનિંગ કે નિરપેક્ષ ઘટના છે તો અહીંયા આપણે રકમ ઉપરથી કહી શકીએ અહીં p ઓફ a અને p ઓફ b નો ગુણાકાર ચેક કરી જુઓ અને p ઓફ a છેદ b ચેક કરી જુઓ તો આ તો બે સમાન છે 1/4 ઇન્ટુ 1/2 બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઓફ થઈ ગયા એટલે આપણે સ્ટાર્ટ કર્યું કે p ઓફ a છેદ b અને p ઓફ a ઇન્ટુ p ઓફ b બે સમાન થઈ ગયા તો આના વધારે એમ કહી શકાય a ને b નિરપેક્ષ છે તો યાદ કરીએ આપણે નોંધ વિદ્યાર્થી મિત્રો કે a ને b નિરપેક્ષ હોય તો a ડેશ b ડેશ પણ નિરપેક્ષ થાય જ એક ચોટી બે ચોટી બધું નિરપેક્ષ તો હવે આમાં સાદુરૂપ આપવાનું થાય કે જો નિરપેક્ષ હોય તો આ p ઓફ a ડેશ ગુણાકારમાં p ઓફ b ડેશ હવે આમની કિંમત આપણે તૈયાર કરી શકીએ p ઓફ a રકમમાં આપેલું છે એના ઉપરથી 1 માઇનસ p ઓફ a અને આમના પણ સૂત્ર સ્વરૂપે આપણે લખીએ તો p ઓફ b ડેશ એટલે 1 માઇનસ p ઓફ b ઓકે તો હવે કિંમત મૂકી દેવાની થાય 1 માઇનસ 1/4 1 માઇનસ 1 હાફ તો સાદુરૂપ આપતા આ થઈ જશે આપણા માટે 3/4 પેલું પદ એના ગુણાકાર 1 હાફ એટલે સાદુરૂપ આપતા 3/8 આ જવાબ થઈ ગયો અથવા તો કોઈ વિદ્યાર્થી મિત્ર દ મોર્ગનભાઈને યાદ કરે તો પણ ચાલે તો એ રીતે સાદુરૂપ આપવું પડે દસમા દાખલો એકદમ સહેલો વિદ્યાર્થી મિત્રો ઘટના a અને b માટે સંભાવના આપેલી છે અહીંયા a નહીં અથવા b નહીં તો આનો ઉપયોગ કરીએ તો a નહીં એટલે ડેશ યોગગણ અથવા એટલે b નહીં એટલે b ડેશ p of a dash yog b dash 1/4 આપેલ છે તો નિરપેક્ષ છે કે નહીં ચેક કરવું હોય આપણે તો આપણે p of a છેદ b તૈયાર કરવા પડે બાકી તો બધું તૈયાર છે આ b નો ગુણાકાર પણ મળી જશે તો p of a છેદ b આ સૂત્ર ઉપરથી મળે કે કેમ અહીંયા દ મોર્ગનભાઈને યાદ કરીએ તો જો આમ લખેલું હોય તો તમે આમ લખી શકો a છેદ b હોલ ડેશ ઇઝ ઇક્વલ ટુ 1/4 કહેવાય આવું આપેલ કહેવાય બરાબર તો હવે a છેદ b નો ડેશ દ મોર્ગનભાઈ મુજબ તો થયું પણ આપણે તો a છેદ b જોઈએ છે તો 1 માઇનસ p of a છેદ b ઇઝ ઇક્વલ ટુ 1/4 તો આના ઉપરથી p ઓફ h b મળી જાય આના ઉપરથી p ઓફ h b કેટલા મળ્યા 3/4 તો આ એક પરિણામ થઈ ગયો આપણા માટે કે p ઓફ h b ની જરૂર પડે તો 3/4 મૂકી દેશો ઓકે હવે આપણે નિરપેક્ષ છે કે નહીં ચેક કરવા માટે p ઓફ a અને p ઓફ b તૈયાર કરીએ તો આ બે નો ગુણાકાર રકમમાં સંભાવના આપેલી જ છે ખાલી ગુણાકાર કરી દેવાનો છે 1/2 7/12 મીનિંગ કે 7/24 પરિણામ નંબર 2 થઈ ગયો કે આ બે નો ગુણાકાર તો 7/24 છે મીનિંગ કે પરિણામ 1 અને 2 સમાન નથી પરિણામ 1 અને 2 પરથી p ઓફ h છેદ b નોટ ઇક્વલ ટુ p ઓફ a ઇન્ટુ p ઓફ b તો શું કહી શકીએ a અને b નિરપેક્ષ નથી a અને b નિરપેક્ષ નથી આપણે ઉપયોગ તો સૂત્ર નો કરવાનો થાય નિરપેક્ષ નથી અહીંયા બે ઘટનાઓ એ અને બી નિરપેક્ષ આપેલ છે અગિયારમા દાખલામાં પી ઓફ એ પી ઓફ બી એમની સંભાવના પણ આપી દીધી છે તો વિદ્યાર્થી મિત્રો બધા જ પ્રશ્નો સરળતાથી મળી જાય સો પ્રયત્ન પણ કરી શકો વિડીયો પોઝ કરીને એટલો સરળ દાખલો છે અહીંયા પહેલા દાખલાનો જવાબ પી ઓફ એ અને બી એટલે અને લખેલું છે એટલે છેદ ગણ તો અહીંયા આપણે પી ઓફ એ ઇન્ટુ પી ઓફ બી તૈયાર કરી લઈએ પી ઓફ એ ઇન્ટુ પી ઓફ બી એટલે 0.3 ગુણાકારમાં 0.6 મીનિંગ કે 0.18 હવે વિદ્યાર્થી મિત્રો બીજો પ્રશ્ન છે એમાં સંકેત સમજો ખાસ પી ઓફ a અને b નહીં તો a અને b નહીં એટલે b ડેશ તો અહીંયા ગુણાકાર સ્વરૂપે આપણે શું કહીએ p ઓફ a ઇન્ટુ p ઓફ b ડેશ કારણ કે નિરપેક્ષ છે તો એક ચોટી પણ નિરપેક્ષ થાય તો ડાયરેક્ટ લખી શકાય p ઓફ a એટલે 0.3 p ઓફ b ડેશ આના ઉપરથી કહી શકાય 0.4 જો p ઓફ b 0.6 હોય તો પેલું 0.4 હોય તો 4 3 12 એટલે કે 0.12 તો હવે ત્રીજા પ્રશ્નનો જવાબ ત્રીજા પ્રશ્નમાં આપણને શું આપેલી છે માહિતી p ઓફ a અથવા b એટલે અથવા મીનિંગ યોગગણ
આપણી પાસે સૂત્ર તૈયાર છે પી ઓફ એ પ્લસ પી ઓફ બી માઇનસ પી ઓફ એ છેદ બી. આ બધી જ કિંમતો આપણી પાસે છે. પી ઓફ એ એટલે 0.3, 0.6, પી ઓફ એ છેદ બી પહેલા જ મેળવી લીધા છે. તો અહીંયા 0.90 માંથી 0.18 બાદ કરો તો કે 0.72 થઈ જશે. અને ચોથા પ્રશ્નનો જવાબ એ નહીં અને બી નહીં, તો એ નહીં એટલે ડેશ, બી નહીં એટલે બી ડેશ. તો આ મેળવવા માટે આપણે શું કરીએ, દ મોર્ગનભાઈને પાછા યાદ કરીએ. પી ઓફ એ યોગ બી ડેશ લખાય. હવે 1 માઇનસ પી ઓફ એ યોગ બી લખી શકાય પૂરક ગણના, પૂરક ઘટના નિયમના આધારે. તો એ યોગ બી તો મેળવેલું છે 0.72, તો અહીંયા કેટલા આવી જશે વિદ્યાર્થીઓ, 0.28, 72 ના 88 અને 28. અહીંયા પી ઓફ એ ડેશ છે બી ડેશ. કદાચ એવું બને કે આજ દાખલા માહિતી માત્ર આટલી પૂછે તો આગળનો કન્સેપ્ટ તો ઘણો જ પડે. તો ખૂબ સરળ છે, સૂત્રોની જાણકારી માટે ફરી પાછા રિવાઇઝ થાય સૂત્રો એ માટે દાખલા આપેલા છે. અહીંયા વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર 11 સુધી થયા, અત્યારે પોઈન્ટ 2 માં નિરપેક્ષ ઘટના એના આધારિત સૂત્રોનો ઉપયોગ સરસ રીતે સમજાય એ માટે આપેલા છે. હજી વધુ અગત્યના દાખલા નેક્સ્ટ લેક્ચરમાં આપણે લેશું.